હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું દાબડા કેરીનું અથાણું. આ અથાણું જ્યારે સિઝનમાં અત્યારે નાની નાની કેરી આવે એમાંથી બને છે, અને જો આ અથાણું તમે ભરેલી કેરીનું બનાવશો તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આખું વરસ એવું ને એવું જ રહે છે. એના માટે બધી જ ટિપ્સ આજે હું શેર કરીશ. જો આ રીતે બનાવશો તો તમે પહેલી વખત બનાવશો તો એ તમારું અથાણું ક્યારેય નહીં બગડે. તો સૌથી પહેલાં મેં આ નાની જે કેરી આવે છે એ કેરી લીધી છે, જે દેશી કેરી આવે છે એ લીધી છે, અને આને આપણે સરસ ધોઈ અને કોરી કરી લીધી છે. હવે એને આપણે આ રીતે એમાંથી જે ભરેલા રીંગણનું શાક બનાવીએ ત્યારે એમાં જે કટ આપીએ સ્ક્વેરમાં એ રીતે કટ આપવાનો છે, અને છેક સુધી નથી આપવાનો. કેરી છે એ 3/4 સુધી આપવાનો છે, એટલે કે પોણી કેરી હોય ત્યાં સુધી આપવાનો છે. છેક નીચે સુધી આપી દેશો તો એના ટુકડા અલગ થઈ જશે. અને આ કેરીનું અથાણું બનાવતી વખતે ધ્યાન રાખવાનું કે એની અંદર જે ગોટલી હોય એ અત્યારે નાની લઈએ એટલે કૂણી હોય છે, જાડીવાળી નથી હોતી. હવે આ બધી અંદરની જે ગોટલી છે એ આપણે કાઢી લેવાની છે. એટલા માટે જ આ કેરીનો ઉપયોગ આમાં થતો હોય છે. અત્યારે કેરી છે એકદમ કડક હોય એવી પસંદ કરવાની. શરૂઆતમાં નાની નાની કેરી આવે ત્યારે આ અથાણું બનાવવામાં આવે છે. હવે આ બધી આપણે ગોટલી છે એ કાઢી લેવાની છે. અત્યારે આપણે અલગ અલગ સરસ કેરીની સિઝનમાં અથાણા બનાવતા હોય છે. જો તમારે બીજા પણ ગોળ કેરીનું અથાણું, ગુંદાનું અથાણું કે ખાટી કેરી ગુંદાનું અથાણું, બધા જ જો રેસીપીની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. તમારે જો એ જોવા હોય તો તમે ત્યાંથી ચેક કરી શકો છો. હવે જો મારી બધી જ કેરી છે એમાં કટ આપી ગોટલી કાઢી અને મેં ક્લીન કરી લીધી છે. એટલે હવે આપણે આ એક મિશ્રણ તૈયાર કરીશું. તો મેં 4 ટેબલ સ્પૂન મીઠું લીધું છે અને 1.5 ટેબલ સ્પૂન જેટલી હળદર લીધી છે. આ હળદર મીઠાનું મિશ્રણ કરવાનું છે. અત્યારે મેં 500 ગ્રામ કેરી લીધી છે. આ હળદર મીઠાનું આ રીતે મિશ્રણ કરી, અને જો પહેલી વખત બનાવતા હોય તો વધારે ઓછું થાય તો પણ કંઈ વાંધો નથી. થોડું ઓછું થાય તો એ હળદર મીઠું ફરીથી લઈ અને આ રીતે કરી શકીએ છીએ. હવે આ કેરીના કટ છે એની અંદર આ બધું જ હળદર મીઠું છે એ સરસ ભરી લેવાનું છે, અને છેક અંદર સુધી ભરવાનું છે. જે આપણે ભરેલા શાકમાં મસાલો ભરીએ એ જ રીતે આ ભરીને તૈયાર કરવાનું છે. હવે આ બધી જ કેરીને એક ઊંડા વાસણની અંદર આ રીતે ઊભી મૂકવાની છે. યાદ રાખવાનું કે કોઈ વાસણ છે એ ઊંડું લેવાનું, સરસ ઉપરથી ઢકાઈ જાય એવું હોવું જોઈએ, કારણ કે આમાંથી છે એ પાણી છૂટશે, એટલા માટે આવું કરવાનું છે. આપણી બધી જ કેરી આ રીતે હળદર મીઠું ભરી અને તૈયાર થઈ ગઈ છે. આ 1 ચમચી અડધી ચમચી જેટલું આ મીઠું હળદર વધ્યા છે એ પણ આપણે આની અંદર જ લઈ લઈશું. એનું પણ સરસ પાણી થઈ જશે. હવે આ કેરીને આપણે રહેવા દેવાની છે ઢાંકી, અને આને 24 કલાક માટે મૂકી દેવાની છે. અને 24 કલાક પછી આમાંથી સરસ પાણી છૂટી ગયું હશે અને આપણી આ કેરી છે એ સરસ સોફ્ટ થઈ ગઈ હશે. ત્યાં સુધી એને આપણે ઢાંકી અને રહેવા દેવાનું છે. હવે આપણી કેરી છે એ જ્યાં સુધી હળદર મીઠાનું પાણી થાય ત્યાં સુધી આપણે આ જે મેથી દાણા લીધા છે, જે આખી મેથી આવે છે સૂકી, એ મેથીની અંદર પાણી લઈ, મેં અત્યારે અડધો કપ મેથી લીધી છે, અને એની અંદર પાણી લઈ અને એને પલાળવાની છે. 4 થી 5 કલાક આ મેથીને આપણે પલાળી દેવાની છે. જ્યારે કેરીને પાણી છૂટી અને 4-5 કલાકની વાર હોય ત્યારે આમાં આપણે મેથી દાણાને પણ પાણીમાં પલાળી દેવાના. હવે આપણી કેરી ચેક કરી લઈએ. તમે જુઓ એમાંથી કેવું સરસ પાણી છૂટી ગયું છે, અને આપણી કેરી પણ થોડી સોફ્ટ થઈ ગઈ છે. હવે એની અંદર આ મેં અત્યારે હળદર વધારે લીધી છે તો થોડો હળદરનો ભાગ છે, એટલે એ આપણે સરસથી કાઢી અને આ બધી જ કેરીને આપણે સૂકવી દેવાની છે. આ કેરીને આપણે અત્યારે આ રીતે કોઈ પણ એક ડીશમાં કપડું તમારે લઈ, ચોખ્ખું જે કપડું હોય છે એના પર કોટનનું કે મલમલનું કે તમે કોઈ પણ લઈ શકો છો, અને એની ઉપર આ બધી જ કેરીને આ રીતે ઊભી મૂકવાની છે. કારણ કે એક વખત નીતરી જાય ત્યાર પછી એને ફરીથી પલટાવી અને આપણે એને સૂકવી દેવાની છે. તો આ કેરીને એકદમ કોરી થાય ત્યાં સુધી 7
થી 8 કલાક જેવી એને સુકાવા દેવાની છે. એનો ભેજ છે એ ના રહેવો જોઈએ, પણ આને પંખા નીચે નથી સૂકવવાની, આને છાયામાં જ એમને એમ સૂકવવાની છે. તડકે પણ આને નથી સૂકવવાની. આપણી કેરી છે એ બધી જ આ રીતે અત્યારે ઊભી રાખી દીધી છે. હવે આપણું આ ખાટું પાણી છે, આને તમે બીજા અથાણામાં કે ઉપયોગ કરી શકો છો, એટલે એને સ્ટોર કરીને પણ રાખી શકીએ. આપણી મેથી તમે જોઈ લ્યો, આપણે 4-5 કલાકની વાર હતી ત્યાર પહેલાં મેથી પલાળી દીધી હતી, એટલે આપણી મેથી એ સરસ પલળીને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે મેથીનું પાણી નિતારી અને કાઢી નાખવાનું, અને આ જે ખાટું પાણી વધ્યું એની અંદર અત્યારે આ મેથી દાણા છે એને સરસ પલાળી દેવાના, એટલે મેથીના દાણા પણ સરસ ખટાશ આવી જશે અને અથાણું છે એ આપણું બગડશે નહીં. આપણા બધા જ મેથી દાણાને પલળી અંદર આખા પાણીમાં ડૂબી જવા જોઈએ, અને આને ઢાંકી અને આને પણ 3-1 કલાક જેવા રહેવા દેવાના છે. આમાં 3 કલાક જેવા આને પલળવા દેવાના છે. જો હવે આપણે આ કેરી છે એને મેં 3-1 કલાક થઈ ગઈ છે, અને હજી આની અંદર થોડી જો તમે ભેજ છે, એટલે આને આ રીતે હવે ઊભી કરી દીધી છે. વચ્ચે એક વખત મેં ફેરવી લીધી હતી, અંદરથી સુકાઈ ગઈ છે, પણ પ્રેસ કરીએ તો થોડું પાણી નીકળે છે. એટલે આપણી આ મેથી 3 કલાક પછી પલળી ગઈ છે, એટલે એને પણ નિતારી લીધી છે, અને એનું ખાટું પાણી અલગ કરીને એને આપણે સ્ટોર કરવું હોય તો કરી લેવાનું. ખાટા પાણીને એ બીજા અથાણામાં કામ આવશે. અને આ આપણા મેથી દાણા છે એને પણ કેરીની સાથે આપણે સૂકવી દેશું. આ મેથી દાણાને એકદમ સરસ ખુલ્લા કરી નાખવાના છે અને એને સુકાવા દેવાના છે. તો આ કેરી પણ સુકાઈ જશે અને 4 થી 5 કલાકમાં મેથીના દાણા પણ સરસ સુકાઈ જશે. વચ્ચે વચ્ચે એમાં હાથ ફેરવી લેવાનો, જો ભેજ હોય તો એને હજી સુકાવા દેવાના. અત્યારે જો તમે બતાડું તમને હું, એકદમ કોરા થઈ ગયા છે. આ ધ્યાન રાખવાનું કે આમાં જરાય ભેજ ના હોવા જોઈએ. હાથમાં લઈને ચેક કરી લેવાના. મેથી છે એ કોરી થઈ ગઈ હોવી જોઈએ. 7 થી 8 કલાક થશે બધું જ સુકાતા. હવે આપણે એક તપેલીમાં તેલ ગરમ કરી લીધું છે. તેલને એકદમ ગરમ થવા દેવાના છે, ધુવાડા નીકળે ત્યાં સુધી, અને પછી એને ઠંડુ કરવાનું છે. હવે આ મેં મેથીના કુરિયા લીધા છે, એનો આપણે મસાલો પહેલાં તૈયાર કરી લઈએ. તો મેથીના કુરિયાને એક મિક્સર જારની અંદર એક આંટો ફેરવી લેવાના છે. એને ખાલી મેથીના કુરિયા જાડા હોય એટલે પલ્સ મોડ પર 1 થી 2 વાર જ ફેરવવાના છે. અત્યારે મેં 1/4 કપ જેટલા મેથીના કુરિયા લીધા છે, અને સામે એટલા જ 1/4 કપ જેટલા આપણે રાઈના કુરિયા લેશું. તમે જોઈ શકો છો કે મેથીના કુરિયા છે એ અધકચરા જ કર્યા છે, સાવ પાવડર નથી કરી નાખેલો. હવે આની અંદર 1/4 કપ રાઈના કુરિયા લેવાના છે. રાઈના કુરિયાને પણ એક વખત સાફ કરી અને જોઈ લેવાના. ત્યાર પછી આની અંદર આપણે રાઈના કુરિયા પણ આ રીતે પાથરી દેશું. હવે આની અંદર હિંગ લેવાની છે. તો હિંગ આપણે 1 ટેબલ સ્પૂન જેટલી લેવાની છે, કારણ કે હિંગનો સ્વાદ અથાણામાં બહુ જ સરસ આવતો હોય છે, એટલા માટે આપણે હિંગનું પ્રમાણ થોડું વધારે રાખીશું. અને વચ્ચે ખાડો કર્યો છે ત્યાં હિંગ મૂકી દેવાની, એટલે વઘાર કરીશું. આ જો તેલ છે એકદમ ગરમ થઈ ગયું છે, અને ધુવાડા નીકળે એટલું ગરમ કરવાનું છે. ત્યાર પછી આ હિંગ છે એની ઉપર આપણે તેલ આ રીતે નાખી 1-2 ચમચા જેટલું, અને બધું જ આ મિશ્રણ છે એ ઢાંકી દેવાનું અડધી મિનિટ જેવું, એટલે જે હિંગની સ્વાદ હશે એ વઘાર એમાં મસાલામાં બેસી જશે. અને બાકીનું તેલ છે એને એકદમ ઠંડુ થવા દેવાનું, એની છેલ્લે જરૂર પડશે. હવે આપણો મસાલો છે એ મિક્સ કરવાનો છે. હવે આ મસાલાને આપણે એકદમ ઠંડો થવા દેવાનો છે. જે હિંગનો વઘાર છે એ બધા મસાલામાં પહેલાં ભેળવી લેવાનો. આ રીતે કરવાથી એ ઠંડુ થઈ જશે. આને એકદમ ઠંડુ થવા દેવાનું છે, કારણ કે અત્યારે હવે હજી થોડું ગરમ છે. અત્યારે જ જો આની અંદર આપણે લાલ મરચું ને એડ કરશું ને
તો તમારું અથાણું છે એ પાછળથી કાળું થઈ જાય, કારણ કે આપણું મરચું છે એ ગરમ તેલમાં બળી જાય. એટલા માટે અથાણાનો કલર, જો કોઈ પણ અથાણું બનાવતી વખતે એનો કલર એવો ને એવો રહેવા દેવો હોય ને લાલ, તો એમાં હંમેશા મસાલો ઠંડો થાય ત્યાર પછી જ એમાં લાલ મરચું પાવડર ભેળવવાનું. આ પણ ધ્યાન રાખવાનું. અને એક હાથ છે એ આપણા એકદમ કોરા હોવા જોઈએ. થોડા પણ આપણે કામ કરતાં કરતાં કે ભીના હાથે કરશું તો આપણું અથાણું ઘણી વખત બગડી જતું હોય છે. હવે આપણું આ મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે એકદમ. એને મેં અડધો કલાક જેવું ઠંડુ થવા દીધું. 15 થી 20 મિનિટમાં પણ થઈ જશે. અડધો કલાક થવા દીધું. ત્યાર પછી એની અંદર મેં અડધી ચમચી હળદર અને 2 ટેબલ સ્પૂન લાલ મરચું લીધું છે. તો લાલ મરચું છે એ મારું મીડિયમ તીખું છે. એમાં કાશ્મીરી અને જે રેશમ પટ્ટો હોય એ મિક્સ છે. તમે ખાલી કાશ્મીરી પણ લઈ શકો છો. હવે આની અંદર 1 ચમચી મીઠું લેવાનું છે. કેરીને બધું મીઠાવાળામાં કરેલું છે, પણ આપણે અત્યારે મસાલાના ભાગનું 1 ટેબલ સ્પૂન જેટલું તમારે મીઠું લઈ લેવાનું, 1 મોટી ચમચી. અથાણામાં થોડું ખારાશ હશે, મીઠાનું પ્રમાણ વધારે હોય છે. એવું કરવાથી અથાણું છે એ બગડતું નથી. મીઠું પ્રિઝર્વેટિવનું કામ કરે છે. હવે આની અંદર આપણા સુકાયેલા મેથીના દાણા લઈ લીધા છે અને એને સરસ મિક્સ કરી લીધું છે. એટલે આપણો આ મસાલો છે એ હવે આપણે જે આપણી કેરી છે એમાં ભરી લેવાનો છે. અત્યારે કેરી ને મેથી દાણા બધું જ આપણે ડ્રાય હોય એવું લેવાનું છે. અને જેમ શાકમાં મસાલો ભરીએ એમ આની અંદર આપણે કેરી છે એ સરસ દબાવી અને ભરી લેવાની છે. ને ફ્રેન્ડ્સ, આ અથાણું એવું સરસ ટેસ્ટમાં એટલું સરસ લાગે છે. આમ પણ આપણા ગુજરાતી અથાણા તો જમવાનો સ્વાદ વધારે જ છે. આપણે અલગ અલગ ઘણા જ અથાણા બનાવતા હોય છે. આ પણ એક વર્ષો જૂની અથાણાની રીત છે જે આપણા દાદી નાની બધા બનાવતા હતા. એ લોકો આ જ રીતે બનાવતા હતા. એ લોકો બહુ ધ્યાન રાખી અને ધીરજ રાખીને અથાણા બનાવતા. એટલે આપણે કહે કે આપણા બગડી જાય છે, એ લોકોના બગડતા નથી. પણ એ લોકો બધી નાની બાબતોનું પણ એટલું ધ્યાન રાખતા હતા. અત્યારે આપણે ક્યાંક ને ક્યાંક આ ફાસ્ટ લાઈફમાં બહારથી લઈ આવતા હોય છે. પણ આ રીતે તમે એક વખત ચોક્કસથી બનાવજો તો આ અથાણું તમારું પણ બહાર જેવું જ બનશે અને બહુ જ સરસ વર્ષોથી જે પરંપરાગત રીતે હોય એ રીતે અથાણાનો સ્વાદ ઘરે આપણે માણી શકીશું. જો આપણી બધી જ કેરી સરસ ભરાઈ ગઈ છે અને આટલો મસાલો છે એ પણ બચ્યો છે. અત્યારે આમાં આપણે મિક્સ કરી અને રાખી દેવાનો છે. હવે આ અથાણાને આ રીતે ઢાંકી અને 24 કલાક એમનેમ રહેવા દેવાનું છે. અને ત્યાર પછી 24 કલાક પછી આપણે એક એરટાઇટ જારની અંદર આ એક કેરી મસાલો બધું જ અંદર ગોઠવી દેવાનું છે. એક લેયર કેરીનું, એની ઉપર મસાલાનું, ફરીથી કેરીનું, એવું કરી આને ઢાંકીને 24 કલાક હવે રાખી દેશું. અને એને એરટાઇટ જારમાં આપણે ભરી અને જે તપેલીમાં ઠંડુ કરેલું આપણે તેલ છે એ ભરીને પછી બીજા દિવસે ઉપર રેડી દેવાનું છે. આ અથાણું આખું વરસ માટે બનીને તૈયાર છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.